દીકરી પોતાના મનનું દુઃખ કોને વાત કરી શકે? કારણ કે જેને દીકરી નથી ને ક્યારેય ના સમજી શકે. બેટા એ તો એવું જાણે છે કે દીકરી સાપનો ભારો છે. અરે બેટા, દીકરી પોતાના ભાગ્ય લખાવીને આવી છે. હે બેટા, જે બાપને આંગણે દીકરી રમતી હોય એ જાણે છે કે દીકરી મારા ઘરનો તુલસીનો ક્યારો છે, મારી ગાય છે. હે બેટા, જે બાપને આંગણે દીકરી ન હોય ક્યારે ના સમજી શકે. કારણ કે આ જગતમાં બે જ દુખી છે, એક ગાય અને બીજી દીકરી. પણ જેને દીકરી ન હોય એને કહેવા માંગુ છું કે ન હોત નારી સંસારમાં તો જગતની રચના ક્યારે ન થઈ હોત. જેને આંગણે દીકરી હોય ને બાપને તો અભિમાન હોવું જોઈએ. કારણ કે પોતાના આંગણાની લક્ષ્મી પોતાની દીકરી છે, નારાયણી છે. આ સંસારમાં જગતમાં દીકરીને કોઈના બાપથી ડરવાની જરૂર નથી. કારણ કે જે દીકરી માથે પોતાના બાપનો હાથનો સાયો હોય, જેમની પાછળ પોતાનો બાપ ઉભો હોય, એ દીકરીને જગતમાં કોઈનાથી ડરવાની જરૂર નથી. હે દીકરી, હું જાણું છું કે વેરી હતા, વેવાય કર્યા છે, કાલે સવારે તમારા ઉપર દુઃખ પડશે. પણ હે બેનબા, હજી હું તારો બાપ બેઠો છું આ જગતની અંદર. તારે કોઈનાથી ડરવાની જરૂર નથી. જ્યાં સુધી મારા ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી તારું રક્ષણ કરીશ. બેટા, કદાચ દુઃખ પડે, દુઃખ સહન ન થાય ને તો એકવાર તારા બાપને સંદેશો મોકલજે. માટે સાંભળ દીકરી. પણિયા ભાઈ હે મરે ભવારી હરે રે, જેની બેની મરે દસુજા. પણ બાળ એ બાળ પણમાં જેના માવતર મરે, હરે રે એને ચાર દસના વાવા. હે મારા બાળ, જગતમાં જેનો ભાઈ મરી ગયો હોય ને એ તો આખો ભવ હારી જાય છે. પણ જેની દીકરીને બેન મરી જાય એના માટે આખી 10 વહી જાય છે. પણ વિચાર કરજે સગુણા, કે જેના બાળપણમાં માવતર મરી ગયા હોય ને એને તો ચારે દશના વાવાય. પણ તારો બાપ રાજા અજમલ હજી જીવે છે. સગુણા, તારે જગતમાં ડરવાની જરૂર નથી. માટે સાંભળ બેટા. ઉપાધિ કોઈ તું કરમાં, હજુ તારો બાપ બેઠો છું, હજુ તારો બાપ બેઠો છું. ઉપાધિ છોડી દે મારા બાળ. જગતમાં કોઈનાથી ડરવાની જરૂર નથી દીકરી. તારા સંગા ખંભે લઈને જગતના ખંભે લઈને. હે બેટા, તારા મનમાં કોઈ સંસાપ હોય, આ જગતનો ડર હોય તો કહી દે તારા બાપને. બેટા, તારા સંગા ખંભે લઈને જગતના ખંભે લઈને, લઉં સાત સમુદ્રમાં, હજુ તારો બાપ બેઠો છું, હજુ તારો બાપ બેઠો છું. હે મારા બાળ, તારી ઉપાધિ હોય ને તો સાત સમુદ્રમાં ફેંકવાની હિંમત રાખું છું. ઉપાધિ છોડી દે દીકરી. જગતના
સાથે કેમ જીવવું ને એ માવતરની સલાહ હોય છે બેટા. તારા કોઈ સંતાપ હોય, તારા મનના કોઈ ઓરતા રહી ગયા હોય, આ જગતનો કોઈ ડર હોય તો તારો બાપ તારી સામે ઊભો છે. કહી દે દીકરી, હે બેટા તું કેને તો આકાશમાંથી આપને ઉતારી દઉં અને તું કેને બેટા તો આખું પોકરણ તને આપી દઉં. મારા બાળ આખું મારવાડ આપી દઉં. શું જોઈ છે દીકરી? હે બેટા ઉપાધિ છોડી દો દીકરી. પણ પડિયારોએ વેરડા સણખારી ગામને પાદરે તમારી વાટ જોઈને ઉભા છે. જાનને વડાવ્યો માની જાયો ભાઈ નથી, પણ ભાગ્યા મા બાપ ગામના સીમાડા સુધી તમને વડાવા આવશે દીકરી, તમને વડાવા આવશે. માટે રુદન છોડી દે મારા બાળ. હાલ સગુણા કે હવે મુજ દ્વારેથી અરે ઓ પંખીડા હસતા મુખડે જાજો રે, તમે હસતા મુખડે જાજો રે. મળશો સાથે સગાદે રે બેટા, મળશો સાથે સગાદે રે. રુદન છોડી દે દીકરી. ઓ પંખી મેળાની આ છે વાતું, પંખી મેળાની આ છે વાતો, આજ વિખરવાની વેળા રે, આજ વિખરવાની વેળા રે. રાજવી આજ આપણે વેરી હતા ને વેવાયો થયા છે, દીકરી દીકરાના લગ્ન કર્યા છે, તો ચાલો ને આપણે ભેળા બેસી ભોજન કરીએ. રાજવી હોરે રાજમાન દીકરી ઓળા તો આપણે એક માસુ કેમ છે? હરે પડિયાર જગતના એવા કોણ મા બાપ હોય કે પોતાની દીકરીની વિદાય ટાણી બાપની આંખમાં આંસુ ના આવે? રાજવી હોરે રાજમાન દીકરી ઓળા તો કોઈ બાપને એક માસુ હોય આંસુ જુદા લાગે? માટે સવાલ પૂછો ને મને જવાબ આપો. અહો રાજવી હોરે